જય શ્રી કૃષ્ણ. હું કિશન માલી શ્રી નવયુગ સ્કૂલની વિડિયો લેક્ચર સિરીઝની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 8 ની અંદર ટોટલ 16 ચેપ્ટર્સ છે, જેમાંનું ચેપ્ટર નંબર 1 સમય સંખ્યાઓની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, તમને એવું લાગશે કે આ સંખ્યાઓ છે એ તો અમે નાના હતા ત્યારથી શીખતા આવ્યા છે. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, એ બધી સંખ્યાઓ તો અમે શીખી ગયા છીએ. તો હવે અત્યારે મારે કઈ સંખ્યાઓ શીખવાની છે? હવે અમે ધોરણ 7 હતા ત્યારે અમારે પહેલું ચેપ્ટર આવતું પૂર્ણાંક સંખ્યાઓ. ધોરણ 6 ની અંદર અમે પૂર્ણ સંખ્યાઓ વિશે શીખી ગયા. તો આપણે જે કાંઈ પણ શીખી ગયા છીએ એને જરાક આપણે વ્યવસ્થિત રીતે યાદ કરી લઈએ, બરોબર છે? તો વિદ્યાર્થીઓ, સૌથી પહેલી સંખ્યાઓનો જે સમૂહ છે ને તેને આપણે પ્રાકૃતિક સંખ્યાઓનો સમૂહ કહીએ છીએ. અને પ્રાકૃતિક સંખ્યાઓની અંદર 1, 2, 3, 4 ત્યાંથી લઈને બધી અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ થાય છે, જેને આપણે સંકેતમાં કેપિટલ N વડે દર્શાવીએ છીએ. અને આ બધી સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ તરીકે ઓળખવામાં આવે છે. તો જોઈએ આપણે. પ્રાકૃતિક સંખ્યાઓ જેમાં 1, 2, 3, 4 ત્યાંથી લઈને બધી અનંત સુધીની સંખ્યાઓ આવે છે, જેને સંકેતમાં કેપિટલ N વડે દર્શાવવામાં આવે છે. આ જે પ્રાકૃતિક સંખ્યાઓનો સમૂહ છે એના પછીની સંખ્યાનો જે સમૂહ આવે છે એને આપણે પૂર્ણ સંખ્યાઓનો સમૂહ કહીએ છીએ. જો નામ જ કહે છે પૂર્ણ સંખ્યાઓનો સમૂહ, બરોબર છે? તો એના ઉપરથી તમને એવું લાગે કે અહીંયા કઈક સંખ્યા છે એ અધૂરી રહેતી હોવી જોઈએ. તો હા વિદ્યાર્થીઓ, આમાં જે શૂન્યનો સમાવેશ થતો નથી, એટલા માટે આજે પૂર્ણ સંખ્યાના સમૂહની અંદર શૂન્યનો પણ સમાવેશ કરી લેવામાં આવે છે. તો પૂર્ણ સંખ્યાઓની અંદર કેવી સંખ્યા આવશે? 0, 1, 2, 3, 4 ત્યાંથી લઈને બધી અનંત સુધીની સંખ્યાઓ જોઈએ આપણે. શૂન્ય, 1, 2, 3, 4 ત્યાંથી લઈને બધી અનંત સુધીની સંખ્યાઓ જેને સંકેતમાં W વડે દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ, હવે આ જે પૂર્ણ સંખ્યાઓનો સમૂહ પૂરો થઈ જાય છે એના પછીની જે સંખ્યાઓનો સમૂહ આવે છે તેને આપણે પૂર્ણાંક સંખ્યાઓનો સમૂહ કહીએ છીએ. અને પૂર્ણાંક સંખ્યાઓના સમૂહને સંકેતમાં કેપિટલ Z વડે દર્શાવવામાં આવે છે. જુઓ, પૂર્ણાંક સંખ્યાઓ જેને આપણે કેપિટલ Z વડે દર્શાવીએ છીએ. પણ જુઓ વિદ્યાર્થીઓ, અહીંયા શું કહે છે? પૂર્ણાંક સંખ્યાઓ, આ પૂર્ણાંકની તમે સંધિ છૂટી પાડો તો શું થશે? પૂર્ણ પ્લસ અંક થશે ને. તો શું લખાશે અહીં? પૂર્ણ પ્લસ અંક. મતલબ કે આ જે સંખ્યાનો સમૂહ છે તેની અંદર બધી પૂર્ણ સંખ્યાઓ તો આવી જ જશે. તો લખી લઈએ આપણે, 0, 1, 2, 3 ત્યાંથી લઈને બધી અનંત સુધીની સંખ્યા, -1, -2, -3
ત્યાંથી લઈને બધી અનંત સુધીની સંખ્યાઓ, તો આવી બધી સંખ્યાઓનો સમાવેશ છે આપણે પૂર્ણાંક સંખ્યાઓની અંદર કરીએ છીએ. અને આ જે બધી સંખ્યાઓ છે એને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ છીએ, તો એ પણ જોઈ લઈએ. તો આ છે આપણી સંખ્યા રેખા, જ્યાં સૌથી મિડલમાં આવશે શૂન્ય, વન, ટુ, થ્રી, ફોર, ફાઈવ, અને માઇનસ વન, માઇનસ ટુ, માઇનસ થ્રી, માઇનસ ફોર, માઇનસ ફાઈવ. બરોબર છે વિદ્યાર્થીઓ? તો જુઓ આ જે બધી સંખ્યા છે ને, વન થી બધી મોટી સંખ્યાઓ એને આપણે ધન સંખ્યાઓ તરીકે ઓળખીએ છીએ. આ જે બધી સંખ્યાઓ છે એને આપણે ઋણ સંખ્યાઓ તરીકે ઓળખીએ છીએ, અને આ છે એને આપણે કેના દ્વારા ઓળખીએ છીએ? શૂન્ય દ્વારા. બરોબર છે? તો બધી જ પૂર્ણાંક સંખ્યાઓની અંદર કઈ કઈ સંખ્યાઓ આવે છે? ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ અને શૂન્ય. બરોબર છે? હવે એના પછીની જે સંખ્યાઓનો સમૂહ આપણે જોવાનો છે, એ સંખ્યાઓને આપણે સમય સંખ્યાઓ તરીકે ઓળખીએ છીએ. તો જોઈએ આપણે. જેને સંકેતમાં ક્યુ વડે દર્શાવીએ છીએ. કઈ સંખ્યા વડે દર્શાવાય છે? ક્યુ વડે. તો જો આજે તમારે સમય સંખ્યાઓ સમજવું હોય ને, તો પહેલા એના માટે તમારે એની વ્યાખ્યાને જોવી પડે. અને એની વ્યાખ્યા શું કહે છે તમને ખબર છે? કે જે કોઈ પણ સંખ્યાને આવી રીતે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે, કેમાં દર્શાવવામાં આવે? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં. તો એવી સંખ્યાને આપણે સમય સંખ્યાઓ કહીએ છીએ. તો ડાયરેક્ટલી તમને મગજમાં પ્રશ્ન થાય કે આ પી કોણ અને આ ક્યુ કોણ? બરાબર છે? તો આ પી છે ને એ કોઈ પૂર્ણાંક સંખ્યા હશે. કઈ સંખ્યા હશે? પૂર્ણાંક સંખ્યા. અને ક્યુ કોણ હશે? એ કોઈ પ્રાકૃતિક સંખ્યા હશે. લખીએ આપણે અહીંયા. હવે વળી પાછો તમને પ્રશ્ન થાય કે સર, પૂર્ણાંક સંખ્યાઓની અંદર તો બધી ધન સંખ્યા આવે છે, બધી જ ઋણ સંખ્યા આવે છે, અને શૂન્ય પણ આવી જાય છે. જેવી રીતે પ્રાકૃતિક સંખ્યાઓમાં કેવી સંખ્યા આવે છે? બધી જ ધન સંખ્યાઓ આવે છે. તો તમને એમ થાય કે આ અંશને અલગ જગ્યાએથી લેવાનો અને છેદને કેમ અલગ જગ્યાએથી લેવાનો? બંને છેદમાંથી લઈ લીધા હોત તો શું વાંધો હતો? હે ને, જો બંને જેલમાંથી લઈ લીધા હોત તો શું વાંધો હતો? જેલની અંદર તો બધી જ સંખ્યાઓ આવી જાય છે. તો આપણે અલગ અલગ ગણ છે એને યાદ પણ ન રાખવા પડે. પણ વિદ્યાર્થી મિત્રો, અહીંયા એવું થતું નથી. કોઈ પણ તમે અંશેદ વાળી સંખ્યા લ્યો ને, તો એમાં છેદમાં ક્યારે શૂન્ય આવવું જોઈએ નહીં. હવે છેદમાં શૂન્ય ના આવતો હોય એવું આપણી આગળ સંખ્યાનો સમૂહ કયો છે? જુઓ જોઈએ, પૂર્ણાંક સંખ્યાઓ ત્યાં તો શૂન્ય આવે છે, તો એ ન લઈ શકીએ ને. એના પછી જોવો તો પૂર્ણ સંખ્યાઓ, એમાં પણ શૂન્ય આવે છે, તો એ પણ આપણે ન લઈ શકીએ. તો ખાલી કયો સમૂહ એક બાકી રહેશે કે જેમાં શૂન્ય નથી આવતો? તો એ એકમાત્ર ગણ એટલે પ્રાકૃતિક સંખ્યાઓ. એટલા માટે છેદની પસંદગી કેનામાંથી કરવામાં આવે છે? પ્રાકૃતિક સંખ્યાઓમાંથી. બરોબર છે? તો હવે આપણે એની વ્યાખ્યા જોઈએ છીએ. જે કોઈ પણ સંખ્યાને
આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકીએ તેવી સંખ્યાને સમય સંખ્યા કહેવાય, જ્યાં પી કોઈ પૂર્ણાંક સંખ્યા તથા ક્યુ કોઈ પ્રાકૃતિક સંખ્યા છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, જે કોઈ પણ સંખ્યાને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકીએ એ સંખ્યાને આપણે સમય સંખ્યા કહીએ છીએ, અને જેમાં પી છે એ કોઈ પૂર્ણાંક સંખ્યા છે અને ક્યુ છે એ કોઈ પ્રાકૃતિક સંખ્યા છે. તો તમને એવું થાય કે સાહેબ મને એકાદું ઉદાહરણ તો આપો, તો એનું એક ઉદાહરણ જોઈએ આપણે. ઉદાહરણ 1/2, 3/4, -5/7, 8/9 વગેરે જેવા એના ઉદાહરણો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે આપણે જે આપણું ચેપ્ટરનું જે ટાઇટલ છે સમય સંખ્યાઓ, ત્યાં આપણે પહોંચી ચૂક્યા છીએ, અને આપણે આવી બધી સંખ્યાઓ છે એની વિશે વાત કરવાની છે. તો કેવી કેવી વાત કરવાની છે કે આ બધી સંખ્યાઓના ગુણધર્મ વિશે વાત કરવાની છે. તો એના ગુણધર્મ કયા કયા છે? તો પહેલું જે ગુણધર્મ છે જે સમૃદ્ધતાનો ગુણધર્મ છે, બીજો ગુણધર્મ છે ક્રમનો ગુણધર્મ છે, ત્રીજો ગુણધર્મ છે જૂથનો ગુણધર્મ છે, અને આ બધા જ ગુણધર્મ આપણે પ્રાકૃતિક સંખ્યા છે, પૂર્ણ સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યા છે અને સમય સંખ્યાઓ ઉપર ચેક કરવાના છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? પણ એ બધું છે એ આપણે બીજા લેક્ચરની અંદર જોશું. તો ત્યાં સુધી બાય બાય વિદ્યાર્થી મિત્રો.